કેમ છો? મજામાં ને? ચાલ, વેલકમ ટુ ઓપેરા ઇન્ટરનેશનલ સ્કૂલ. ધોરણ 12 અને 12 આજે આપણે સારી વાત શીખવાની છે. શું શીખવાનું છે? સારી વાત શીખવી છે ને બાળકો બધાએ. જો મેડમ તમને જે સારી વાત કહે છે ને એ તમારા જીવનમાં ઉતારવાની છે. શું કરવાનું? જીવનમાં ઉતારવાનું, જેથી આપણને દરેક વસ્તુનો ખ્યાલ આવે. મેડમ તમને રોજ જે સારી વાત કહે છે તમે ધ્યાનથી સાંભળો છો? સાંભળો છો ને? સરસ. તો આજે આપણી સારી વાતનો ટોપિક છે નિયમિત દાંત અને શરીરની સફાઈ કરવી. શું છે બાળકો? નિયમિત દાંત, આપણા દાંત અને શરીર આ બંનેની સફાઈ કરવાની, એટલે કે એને ચોખ્ખું રાખવાનું. શું કરવાનું? ચોખ્ખું રાખવાનું. તમને ખ્યાલ છે રોજ જે તમે સવારે ઉઠો એટલે મમ્મી તમને એવું કહે છે ને કે ચાલો બ્રશ કરવાનું છે, કહે છે ને? તો શા માટે આપણે બ્રશ કરીએ છીએ? આપણા ટીથ એટલે કે દાંતને સાફ કરવા માટે કરવાનું છે ને સવારમાં બ્રશ. સરસ. જો આપણા દાંતમાં આપણે રાત્રે ખાઈને સૂતા હોઈએ તો એનો બધો ખોરાક ફસાઈ ગયેલો હોય ને, તો બ્રશ આપણે એટલા માટે કરવાનું હોય કે બ્રશ કરીએ ને તો દાંત એકદમ ચોખ્ખા થઈ જાય અને સફેદ અને ચમકતા થઈ જાય. કેવા થઈ જાય? ચમકતા. જો આપણે બ્રશ ના કરીએ તો આપણા દાંત સડી જાય. સડી જાય કારણ કે અંદર જે ખોરાક ભરાયેલો હોય એ ધીમે ધીમે ધ્યાન ત્યાં પડ્યો હોય એટલે સડે અને એનામાં જર્મ્સ થાય અને એકદમ દાંત સડે અને તૂટી જાય. તૂટી જાય ને પછી આપણે ક્યાં જવું પડે? ડૉક્ટર પાસે જવું પડે. જો આપણે બહુ દાંત દુખીએ તો આપણે શું કરવું પડે? ડૉક્ટર પાસે જવું પડે. પછી ડૉક્ટર શું કરે? ઇન્જેક્શન લગાવી દે. અને ક્યાં લગાવે? આપણા મોઢામાં લગાવે. તો આપણને ખૂબ દુખે પછી પકડીએ અને દાંતને ખેંચીને કાઢી નાખીએ તો આપણને કેટલી તકલીફ થાય? થાય ને. તો આવું આપણે કરવું હોય ના કરવું હોય તો આપણે રોજ જે બ્રશ કરવાનું. શું કરવાનું? બ્રશ કરવાનું. અને બ્રશની સાથે આપણે ઊન પણ ઉતારવાનું હોય. ઉતારવાનું હોય ને તમને ખબર છે આપણે ઊન શા માટે ઉતારીએ છીએ? જીભને ચોખ્ખી રાખવા માટે. શા માટે? જીભને ચોખ્ખી રાખવા માટે. અને આપણે ઊન ઉતારીએ તો આપણા મોઢામાંથી દુર્ગંધ આવે નહીં. જો આપણા મોઢામાંથી દુર્ગંધ આવતી હોય તો કોઈ આપણી સાથે રમે, કોઈ ના રમે અને કોઈ આપણી પાસે બેસે પણ નહીં. શું કે એના મોઢામાંથી તો વાસ આવે છે તો તેની સાથે રમાય નહીં. તો આપણે રોજ જે ઊન પણ ઉતારવું જોઈએ. હા, તો હવે આપણે રોજ જે બ્રશ કરશું અને ઊન ઉતારશું અને તમને ખબર છે આપણે બ્રશ 2 વાર કરવાનું હોય. ક્યારે? એક સવારમાં ઉઠીને અને એક રાત્રે સૂતા પહેલાં. આપણે જે જમ્યું હોય એ આખા દિવસનો બધો કચરો હોય ને દાંતમાં તો એ બધો કાઢી નાખવાનો હોય, એટલા માટે સૂતા પહેલાં પણ બ્રશ કરવું જોઈએ. કરવું જોઈએ. હા, હવે ડેલી તમે બધા જ સવારે અને સાંજે 2 ટાઈમ બ્રશ કરશો ને. સરસ. હવે બીજું પણ છે શરીરની સફાઈ. શું છે? શરીરની સફાઈ. તમે સવારમાં રોજ જે નાહો છો ને, હા, અને સૂતા પહેલાં પણ નાહો છો ને. શા માટે? કે આપણે સૂતા હોઈએ રાત્રે તો શરીર પર આપણું પરસેવો વળ્યો હોય તો આપણે સવારમાં નાહીએ અને એકદમ સાબુ લગાવીએ અને ઘસી ઘસીને નાહવું જોઈએ. જો ઘસીને નાહીએ ને તો આપણા શરીર પર ધૂળ હોય, જર્મ્સ હોય, પરસેવો હોય આ બધું નીકળે છે અને આપણું શરીર કેવું થઈ જાય? ચોખ્ખું થઈ જાય. જો આપણું શરીર ચોખ્ખું ના કરીએ તો આપણને ચામડીના કેટલા બધા રોગ થાય ને. પ્લસ આપણી સાથે કોઈ રમે પણ નહીં કારણ કે એવું કહે કે જો એ તો કેટલો ગંદો છે. આપણે સરસ મજાનું ફેસ વોશ કર્યું હોય તો ફેસ આપણું કેટલું ક્લીન દેખાય ને. અને જો ના કરીએ તો કેવું ગંદુ હોય. એટલા માટે શરીરને પણ ચોખ્ખું રાખવું પડે ને. અને સવારે અને સાંજે પણ કોઈ દિવસ નાહ્યા પહેલાં સુવાય નહીં. ડેલી નાહવું જોઈએ ને, જેથી આપણે રમવા ગયા હોય, ધૂળમાં રમ્યા હોય, બહાર રમ્યા હોય તો બધાને આડ્યા હોય આપણે તો આપણા પર કેટલા જમ્સ હોય. આ કીટાણુઓને દૂર કરવા માટે આપણે રાત્રે પણ નાહવું જોઈએ. સરસ. તો હવે તમે બધા યાદ રાખશો ને